આજે મેં એકદમ સિમ્પલ સ્વાદિષ્ટ થાળી બનાવી છે. હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારી જ કુકિંગ ચેનલ ગીર હોમ કિચનમાં. તો આજે હું ચણાની દાળ અને દૂધીનું શાક બનાવીશ, સાથે સાથે સંભારો અને એકદમ ખાટી મીઠી ચટણી પણ બનાવીશ. તો ચાલો શરૂ કરીએ રેસીપી. તો શાક બનાવવા માટે અહીંયા મેં ગોળ દૂધી લીધી છે. તમે લાંબી દૂધી પણ લઈ શકો છો. સાથે ટમેટાં, લસણ અને કોથમરી તેમજ બીજી વસ્તુઓ પણ આપણે શાકમાં ઉપયોગ કરીશું. તો અહીંયા દૂધીના હું 2 ભાગ કરી દઈશ. મારે આખી દૂધી વાપરવી નથી, કારણ કે શાક થોડુંક જ બનાવવાનું છે. તો અહીંયા અડધી દૂધીનો હું ઉપયોગ કરીશ. દૂધીની છાલ કાઢી લઈશું. આ દૂધીનો જે અંદરનો પલ્પ છે તેના બીજ કઠણ છે, તેથી હું પલ્પનો ઉપયોગ નહીં કરું, પલ્પને કાઢી લઈશ. જો આમાં પલ્પ એકદમ સોફ્ટ હોત, બીજ એકદમ સોફ્ટ હોત તો તે પલ્પનો પણ હું ઉપયોગ કરેત. તો આ રીતે મેં દૂધીને કાપી લીધી છે. 2 ટમેટાં લીધા છે, એના પર નાના નાના ટુકડા કરી લઈશું. શાકમાં નાખવા માટે આપણે ચટણી બનાવીશું. તો આ માટે આદું મેં લીધું છે. આદું, લસણ તેમજ થોડીક કોથમરી નાખી, કોથમરીના પાછળનો જે દાંડલા હોય તે ભાગ નાખીશું, જેથી ચટણીમાં એકદમ સરસ મજાનો ફ્લેવર આવે અને શાક પણ આપણું એકદમ સરસ મજાનું ટેસ્ટી બને. તો આ રીતે ચટણી તૈયાર થઈ ગઈ છે. મેં અહીંયા એકદમ ફાઇન પીસી નથી ચટણીને, થોડીક દરદરી રાખી છે, જેથી શાક છે તે ખૂબ જ ટેસ્ટી બનશે. અહીંયા મેં 4 ચમચી જેટલું તેલ લીધું છે. તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે. અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું જીરું નાખ્યું છે, તેમજ આપણે જે ચટણી બનાવી છે તે પણ મેં શાકમાં નાખી દીધી છે. આદું, લસણ અને કોથમરીની જે ચટણી બનાવી છે તેને આપણે તેલ સાથે મિક્સ કરી લઈશું. એક ડુંગળી નાના નાના ટુકડા કરી અને તેલમાં નાખી દઈશું. જો તમે ડુંગળી ન ખાતા હોય તો ડુંગળીને સ્કીપ કરી શકો છો. નાના ટુકડાઓમાં સમારેલું એક ટમેટું નાખી દઈશું. તો આપણે મેં અહીંયા 1 થી 1.5 ટમેટું, જે 2 ટમેટાં કાપ્યા હતા તેમાંથી 1.5 જેટલું ટમેટું નાખ્યું છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. ટમેટાં પછી મીઠું નાખવાથી ટમેટાં છે તે તરત જ સોફ્ટ થઈ જશે, ગળી જશે. હવે આપણે જે દાળ ચણાની છે તે મેં 15 થી 20 મિનિટ પહેલાં ગરમ પાણીમાં પલાળી હતી, તો એકદમ સોફ્ટ થઈ ગઈ છે દાળ. દાળને હવે આપણે તેલમાં નાખી દઈશું. તો આ રીતે આપણે બધી જ દાળને નાખી દઈશું. ચણાની દાળ અને દૂધીનું શાક ખાવામાં પણ એકદમ પૌષ્ટિક અને હેલ્ધી છે. એકદમ સરસ આ રીતે જો તમે શાક બનાવશો તો દૂધીનું શાક એકદમ સ્વાદિષ્ટ બનશે અને તમને ખૂબ જ ભાવશે. તો એકવાર આ રીતે શાકને બનાવીને તમે જરૂરથી ટ્રાય કરી જોજો. સાથે જ આપણે સુધારેલી બધી જ દૂધી નાખી દઈશું અને મસાલો પણ નાખી દઈશું. તો આ માટે 1 ચમચી જેટલું લાલ મરચું, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરુંનો પાવડર અને જે આપણે ચટણી બનાવી હતી આદું, લસણ અને કોથમરીની, તે પણ 1 ચમચી જેટલી નાખી દઈશું. સાથે જ અડધી ચમચી જેટલું ગરમ મસાલો નાખી દઈશું. બધી જ વસ્તુઓને તેલ સાથે સરસ રીતે મિક્સ કરી દઈશું. દૂધી અને દાળ તેમજ બધા જ મસાલાને તેલમાં આપણે 3 થી 4 મિનિટ સુધી સરસ રીતે આ રીતે ચડવા દેવાના છે. પછી આપણે તેમાં 1.5 ગ્લાસ જેટલું પાણી નાખીશું. કુકરને બંધ કરી દઈ અને તેને 4 થી 5 વિસલ વાગે ત્યાં સુધી શાકને ચડવા દઈશું. શાક ચડે ત્યાં સુધીમાં આપણે પપૈયાનો સંભારો બનાવી લઈએ. તો અહીંયા મેં પપૈયું લીધું છે, તો હું ચોથા ભાગના પપૈયાનો સંભારો બનાવીશ. સાથે સાથે તેમાં 2 મરચાં પણ નાખીશ. આ સંભારાને તમે કોઈ પણ ડીશમાં બનાવી શકો છો, કોઈ પણ થાળીમાં બનાવી શકો છો. ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે આ સંભારો. તો હવે છાલ ઉતરી ગઈ છે પપૈયાની અને તેને ખમણી લઈશું. જે પપૈયાનો પાછળનો ભાગ થોડો બચ્યો છે તેને આ રીતે ચાકુની મદદથી નાના નાના ટુકડા કરી લઈશું. જો તમને તીખો સંભારો ભાવતો હોય તો તેમાં તીખા મરચાં નાખવા
અહીંયા હું તીખા મરચાંને બદલે જે થોડાક ભૂભરા મરચાં આવે છે તેનો ઉપયોગ કરું છું. તે બધા વધારે તીખા નથી હોતા. તો આ રીતે 2 મરચાં નાખ્યા છે. કુકરમાં વિસલ વાગવાનું શરૂ થઈ ગયું છે. હવે આપણે કુકરને બીજા ગેસ ઉપર લઈ લઈશું અને આ ગેસ ઉપર સંભારાને વઘારીશું. તો જ્યાં સુધીમાં શાક ચડે ત્યાં સુધી આપણે સંભારો બનાવી લઈએ. તો કઢાઈમાં મેં 1 થી 2 ચમચી જેટલું તેલ નાખ્યું છે. તેલ સરસ રીતે ગરમ થાય ત્યાં સુધી આપણે ગરમ થવા દેવાનું છે. પછી તેમાં અડધી ચમચી જેટલી રાઈ નાખીશું. અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું. રાઈ અને જીરાને સરસ રીતે ફૂટવા દઈશું. સાથે જ એમાં ચોથા ભાગની મેથી નાખીશું. મેથીથી જે સંભારો છે તે ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. પહેલાં મરચાં નાખી દઈશું. મરચાં તેલમાં સરસ રીતે ફ્રાય થઈ જાય પછી આપણે તેમાં ખમણેલું પપૈયું નાખી દઈશું. સાથે જ આપણે તેમાં નાખીશું અડધી ચમચી જેટલી હળદર. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. પપૈયાને તેલમાં જ નાખીને આપણે ચડવા દેવાનું છે. તો જ્યાં સુધી પપૈયું છે તે સોફ્ટ ન થાય ત્યાં સુધી તેને ચલાવતા રહેવાનું છે. તો આ રીતે સરસ મજાનો આપણો પપૈયાનો સંભારો બનીને તૈયાર થઈ ગયો છે. મિત્રો, આ સંભારાને તમે કોઈ પણ થાળીમાં બનાવી શકો છો. સાથે જ અહીંયા હું એક પાપડ શેકી લઉં છું. શાક પણ અહીંયા ચડી ગયું છે. 5 થી 6 વિસલમાં શાક ખૂબ જ સરસ રીતે એકદમ સ્વાદિષ્ટ બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે ચેક કરી લઈએ કે દાળ છે તે સરસ રીતે સોફ્ટ થઈ ગઈ છે કે નહીં. તો દાળ એકદમ સોફ્ટ થઈ ગઈ છે. શાક પણ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. તમને જો શાકમાં વધારે રસો પસંદ હોય તો એ પ્રમાણે તમારે શાકમાં વધારે પાણી નાખવાનું. થોડી કોથમરી અને ઉપરથી ધાણા જીરાનો પાવડર છાંટી દઈશું. ખૂબ જ સરસ લાગે છે આ શાક ખાવામાં. આ રીતે તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો મિત્રો. તો આપણું શાક અને સંભારો બનીને તૈયાર થઈ ગયો છે. સાથે જ મેં અહીંયા રોટલીનો લોટ પણ બાંધીને તૈયાર કરી રાખ્યો હતો. તો રોટલી પણ બનીને તૈયાર થઈ ગઈ છે. રોટલીમાં આપણે ઘી ચોપડી દઈશું. હવે આપણે આંબલીની ચટણી બનાવીશું. તો આ માટે મિક્સરના ખાનામાં મરચાં, કોથમરી, લસણ, થોડું આદું અને આ રીતે આંબલીના કટકા કરીને નાખી દઈશું. સાથે સાથે અડધી ચમચી જેટલી ખાંડ અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. આ ચટણી ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. બાળકોને તો ખૂબ જ ભાવે છે. તો મિક્સરમાં પીસી લઈશું અને થોડીક આપણે ચટણીને દરદરી રાખીશું. તો એકદમ સરસ મજાની ખાટી મીઠી ચટણી બની ગઈ છે. તો મિત્રો, તમને જો અમારી થાળીની રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સાથે આપણે થોડો ગોળ પણ થાળીમાં મૂકી દઈશું. થેન્ક યુ ફોર વોચિંગ. મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.